સ્વાગત છે તમારું હિના'સ કલેક્શન એન્ડ ક્રિએટિવિટી કોર્નરમાં। તો મિત્રો, આજે હું લઈ આવી છું મહેંદી ડિઝાઇન્સ। જો કે તમને મારા વિડીયો ટાઇટલ વાંચીને જ ખબર પડી ગઈ હશે કે આજે હું મહેંદી ડિઝાઇન્સ લાવી છું। જો કે હમણાં તહેવારોની રમઝટ ચાલુ થઈ ગઈ છે, તો તમે આ મહેંદી ડિઝાઇન્સ જોઈને તમે કરી શકો છો તમારી રીતે, અથવા તમે તમારે કોઈને બી બતાવીને કહી શકો છો કે મારે આવી સરસ ડિઝાઇનની મહેંદી ડિઝાઇન્સ કરાવી છે। એન્ડ આ સ્પેશિયલ ખાસ લગ્નની મહેંદી યા ફિર સગાઈની મહેંદી છે। નોર્મલમાં તો આપણે આવી બહુ અઘરી મહેંદી ન કરી, પણ આ મેં ખાસ લગ્ન મહેંદી અને સગાઈ મહેંદીનો વિડીયો બનાવેલો છે। તો મિત્રો, બેનપણીઓ, જો તમારે આવી મહેંદી બનાવી હોય તો તમે તમારી બેનપણીને કહીને બી બનાવી શકો છો, યા તો ફિર તમારી પાર્લરવાળી મેમને બી બતાવીને કહી શકો છો। જો કે આ મહેંદી અટાને ફેશનમાં હાલે છે, અને અટાણે જો કે તહેવારોમાં આપણે મહેંદી કરીએ જ છીએ, અને મહેંદી અટાણે બધાની હરેકને મનગમતી છે। તો મિત્રો, મારો વિડીયો જો તમને મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો like, share to friends, family and FB, share to all. And મિત્રો, મારું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો, મને બહુ જ ગમશે। તો મિત્રો, તમારો આભાર હવેના વિડીયોઝ જોતા રહો। અને હા, હમણાં બે દિવસથી હું વિડીયો અપલોડ નથી કરી શકી, તેના બદલ માફી માંગુ છું। જો કે હમણાં તહેવારો આવે છે એટલે ધીરે ધીરે વિડીયો ચાલશે। બહુ સારા એવા વિડીયોઝ દિવસમાં 2-3 નહીં મોકલી શકું। હવેના વિડીયો હું કયો વિડીયો બનાવું તે તમે મને રેકમેન્ડેડ કરી શકો છો। તો મિત્રો, તમે મને જણાવો કે હું કયો વિડીયો હવે બનાવું। તો મિત્રો, બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી।